ઉંદર કાપે કરંડિયો અને સાપ ઉંદરને ખાય. આ ઉદ્યોગ કરે છતાં બધું અવળું પડે, કારણ કે ધાર્યું ધણીનું થાય. અને વાણે ચડીને વાણિયો એ ધન કમાવા જાય, પાછો આવે પણ કાંઈ લાવે નહીં, કારણ કે ધાર્યું ધણીનું થાય. એમ ધણીનું ધાર્યું કંઈક બીજું હોય છે. હું સ્ટેજ ઉપર ચડ્યો ત્યાં સુધી મને ખબર નહોતી કે અહીંયા આ ગામમાં એટલો અઘટિત બનાવ બન્યો છે. એક કલાકાર તરીકે, કમસે કમ એક માણસ તરીકે અમને દુઃખ થાય એ તમને સમજાવવાની જરૂર નથી. એટલે આજનો કાર્યક્રમ આમે મનોરંજનનો નહોતો, પણ હવે મોતનો મલાજો રાખવો એ મારી અને તમારી ફરજ છે. અને મારી સાથે આવેલા તબલાના કલાકારો બે બોટાદ, એમને સમાચાર મળી ગયા હતા કંઈક ઈશ્વરદાનભાઈનો ફોન પહોંચ્યો હતો ત્યાં, એટલે એમણે તેવું જ માની લીધું કે કાર્યક્રમ તો 100% કેન્સલ જ છે. એટલે પછી અમે ભાઈને અહીંથી બોલાવ્યા છે. આ એક નિર્માણ હોય છે. મારી ઈચ્છા હોય કે એમની હારે હું ગાઉં, એમની ઈચ્છા હોય કે મારી હારે વગાડે, પણ એમ નથી થતું. એને માટે કંઈક એની ઈચ્છા હોય છે. એટલે જે કંઈ છે અમે તમારી સામે ખુલ્લા છીએ. અને એટલે આપ પણ સૌ કોઈ એને મનોરંજનની રીતે નહીં લેતા. બીજું તો હું શું આપને કહું, જે પરિસ્થિતિ કે જે સંજોગ નિર્માણ થયા છે એમાં અમારા કરતાં વિશેષ તમને દુઃખ થવું જોઈએ, કારણ કે તમારા ગામનો આ અઘટિત પ્રસંગ છે. એટલે આજની રાત બીજું તો આપણે કાંઈ કરી શકીએ એમ નથી, આપણા હાથની વાત નથી. પણ હું દરબાર જીલુભાઈની હાજરીમાં હું તમને વચન આપું છું કે જીલુભાઈ, આ ગામનો શોખ ઓછો થાય ત્યારે ફરી વખત તમે એક આયોજન કરજો અને હું ફરી વાર પાછો ભીમડાદમાં આવીશ. બીજું તો હું શું કરી શકું, કારણ કે હું પણ કુટુંબ લઈને બેઠો છું. મને ખબર છે કે એક જુવાન ગંધોતર દીકરાનું કુટુંબમાંથી મરી જવું, અવસાન થવું કેટલી દુઃખદ ઘટના છે. એટલે મને એક ભજન યાદ આવે છે. આજનું ભજન એ સ્વર્ગસ્થ ભાઈ પ્રેમજીનો આત્મા જ્યાં હોય એના આત્માના ચરણોની અંદર સમર્પણ કરું છું. તેડું રે આવ્યું રે તેડું રે આવ્યું રે દૂરના ગામનું, હવે લઈ લ્યો રે નામ હવે રામનું. તેડું રે આવ્યું રે દૂરના ગામનું, લઈ લ્યો
રે નામ હવે રામનું, લઈ લ્યો રે નામ હવે રામનું. નાઈ ધોઈ શણગાર સજાવો, દીવો કરજો ચોકે, તારા શબને ઉચક્યું જોને, તારા ને તારા લોકે. સગા સંબંધી સૌએ રડતા રહી ગયા, હવે કોઈ રહ્યું નહીં કામનું. તેડું આવ્યું રે દૂરના ગામનું, લઈ લ્યો રામ હવે રામનું, લઈ લ્યો રે નામ હવે રામનું. ચુથાઈ ગયો ચકલાનો માળો, જોઈ રહ્યો સંસાર. ટળવળતા બાળુડા મેલી ચાલ્યા પેલે પાર. મકાન એ માલિકનું, મકાન એ માલિકનું કળું કળાય નહીં. સૌના મન ખાના રે મુકામનું. તેડું રે આવ્યું રે તેડું આવ્યું રે દૂરના ગામનું. લઈ લ્યો નામ હવે રામનું, લઈ લ્યો રે નામ હવે રામનું. આહા, પ્રાણ પંખે રૂડી ગયું, જોઈ રહ્યો સંસાર. ન ટળવળતા બાલુડા મેલી ચાલ્યા પેલે પા.
આખર તો સૌનું ઠેકાણું એક પ્રભુના ધામનું. એ લઈ લો રે નામ હવે રામનું. લઈ લો રે નામ હવે રામ.